નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન જોવાના છીએ। આજના નિબંધનો આપનો ટોપિક છે સંપ ત્યાં જંપ। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા વિડીયોને જરૂરથી શેર કરો અને મજા આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરી અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરો। ચાલો આપણે ચાલુ કરીએ નિબંધ લેખન સંપ ત્યાં જંપ। સૌપ્રથમ આપણે નિબંધના મુદ્દાઓ જોઈએ। પહેલો મુદ્દો છે પ્રાસ્તાવિક, ત્યારબાદ છે પ્રકૃતિમાં સંપનું દર્શન, ત્યારબાદ સંપના લાભ, ત્યારબાદ કુસંપના ગેરલાભ, ત્યારબાદ દેશ અને સમાજ ઉપર કુસંપની અસર અને છઠ્ઠું છે ઉપસંહાર। ચાલો જોઈ હવે નિબંધ લેખન। સંપ એટલે એક્ય, સંવાદિતા અને સહકારનો સંગમ। ગુજરાતની ગદ્યનો પિતા, નર્મદની દ્રષ્ટિએ જુદા જુદા લોકો એક વિચારના થઈ અને એ વિચારને પાર પાડવાનો સાથે મળીને કામ કરે તેનું નામ સંપ। સંપ વડે કોઈ પણ કાર્ય સિદ્ધ કરી શકાય છે। આમ છતાં આપણે મોટા ભાગે શુભ ધ્યેય માટે જ સંપનો વિચાર કરીએ છીએ। આવા સંપના પ્રતાપે સંપ એટલે કે શાંતિ, સુખદ અનુભવ કરી શકાય છે। કુટુંબ, સમાજ, પ્રદેશ અને રાષ્ટ્રના ઉત્કર્ષ માટે સંપ એ પાયાનું બળ છે। લોકોમાં સંપની ભાવના જળવાઈ રહે તો આ ધરતી નંદનવન બની શકે છે અને માનવી પ્રગતિની પરાકાષ્ઠાએ પહોંચી શકે છે। જો કોઈ પણ વ્યવસ્થા તંત્ર સુચારુ ઢબે ચાલતું દેખાય તો એ ચોક્કસ સંપનો જ પ્રતાપ હશે। પ્રકૃતિ પોતે જ સંપનું આદર્શ દ્રષ્ટાંત પૂરું પાડે છે। આકાશ, ધરતી અને મહાસાગરો વચ્ચેની સંવાદિતતા પર સચરાચર સૃષ્ટિ અવલંબે છે। ગુલાબના છોડ ઉપર પુષ્પો અને કંટકો અરસપરસ સંપ કેળવીને રૂપ, સૌંદર્ય અને સુગંધની અલબેલી સૃષ્ટિ રચે છે। શરીરના અંગો અને ઇન્દ્રિયો વચ્ચે સંપ અને સંવાદિતતા હોવાથી જ આપણે આપણા કાર્યો સરસ રીતે કરી શકીએ છીએ। આમ સંપૂર્ણ પ્રકૃતિ આપણને સંપથી જ રહેવાની પ્રેરણા આપે છે। સંપ દ્વારા સંઘ ભાવના જન્મે છે। સંઘ ભાવના એટલે કે શક્તિનો પ્રચંડ સ્ત્રોત। સંપની પરમ શક્તિ વડે જ પ્રગતિ સંભવે છે અને અશક્ય લાગતા કાર્યો પણ શક્ય બને છે। કુટુંબમાં સંપ હોય તો તેમની તુલનામાં સ્વર્ગની પણ કોઈ વિસાત નથી। જે વસાહતમાં સંપ હોય ત્યાં રહેનારને આનંદ અને પ્રેમનો અનુભવ થાય છે। કોઈ પણ સંસ્થાના સભ્યોમાં સંપની ભાવના હોય તો તેઓ પોતાની પ્રવૃત્તિઓને સારી રીતે કરી શકે છે। સંપને વરેલા સમાજમાં વર્ગ વિગ્રહનું ઝેર ફેલાવવાનો કોઈ અવસર મળતો નથી। જે રાષ્ટ્રના લોકો સંપીને રહેતા હોય તે રાષ્ટ્રની પ્રજા બળવાન અને સંપત્તિવાન બને છે। જો આખા વિશ્વમાં સંપનું સામ્રાજ્ય સ્થપાય તો માનવજાતને ભૂખ, ગરીબી, શોષણ અને અન્યાયમાંથી સંપૂર્ણ મુક્તિ મળી જાય છે। સુંદર અને સુખમય જીવન જીવવા માટે સંપ એક અનિવાર્ય શરત છે। કુસંપ બધા અનિષ્ટોનું મૂળ છે। કુસંપના કારણે જ કુટુંબ, સમાજ અને રાષ્ટ્રમાં અનેક પ્રકારના વિવાદો ઉદ્ભવે છે। કજિયા, કંકાસ, આંદોલનો અને કોર્ટ કચેરીમાં સમય, શક્તિ અને સંપત્તિ વેડફાય છે। મહાભારતનું યુદ્ધ કૌરવો અને પાંડવોના કુસંપનું જ ફળ હતું। મંથરાએ કુસંપના બીજ વાવીને શ્રીરામના રાજ્યાભિષેકની મંગલ ઘટનામાં વિઘ્ન ઊભું કરાવી અને રામને વનમાં જવાની ફરજ પાડી હતી। કેટલાક દેશો વચ્ચે કુસંપ હોવાને લીધે જ 2 વિશ્વયુદ્ધો થયા અને એમાં જાનમાલની પરાવાર ખુવારી થઈ। હિરોશીમા અને નાગાસાકીની વિનાશલીલા પણ કુસંપના વરવા પ્રતીક સમી જ છે। વિશ્વની પ્રજાઓ વચ્ચે સંપ ન હોવાને લીધે જ વિશ્વની મહાસત્તાઓ વિનાશક શસ્ત્રો બનાવવાની હરીફાઈ કરતી રહે છે। જો બધા દેશો વચ્ચે સંપ સ્થપાય તો આ વિચારી શસ્ત્રોની દોડની જરૂર જ ન રહે। સંપના અભાવે જ આજે સંસારમાં રાગદ્વેષ, વેરઝેર, ચિંતા તણાવ અને શાંતિનું વાતાવરણ પ્રવર્તે છે। કુસંપના વાદળ તો માત્ર સંકટોની જ વર્ષા કરી શકે છે।
આપણામાં જ્યારે સંપનો અભાવ હોય ત્યારે ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. દેશના વિવિધ રાજ્યો વચ્ચે કુસંપ હોવાને લીધે આપણો દેશ સદીઓ સુધી મોગલો અને અંગ્રેજોની એડી નીચે કચડાતો રહ્યો હતો. મોગલો અને અંગ્રેજો જેવી વિદેશી પ્રજાઓએ આપણા કુસંપનો ભરપૂર ગેરલાભ ઉઠાવ્યો. કુસંપને લીધે રજપૂતો અને મરાઠાઓ નિર્બળ બન્યા અને વિદેશી પ્રજાઓએ આપણા ઉપર આક્રમણો કર્યા. સ્વાતંત્ર્ય સેનાનીઓમાં કુસંપ હોવાને લીધે જ 1857ની સ્વતંત્ર્ય ક્રાંતિ નિષ્ફળ નીવડી. જ્યારે ટિળક અને ગાંધીજી જેવા નેતાઓએ દેશની પ્રજામાં સંઘ ભાવના જગાડી ત્યારે જ ભારતનો રાષ્ટ્રીય આત્મા જાગૃત થયો. એના પ્રતાપે દેશને સ્વતંત્રતા પ્રાપ્ત થઈ. આમ આપણને પ્રાપ્ત થયેલી સ્વતંત્રતા અજોડ સંપનું મિષ્ટ ફળ છે. સંપ અને જમ એ એક સિક્કાની બે બાજુ છે. ખરેખર સંપના વૃક્ષ પર જ જંપના મધુર ફળો પાકે છે. આપણે પરસ્પર સહકાર સાધીએ અને ભાષાવાદ, સંપ્રવાદ, પ્રાંતવાદ વગેરેના નામે ફેલાતા કુસંપ હરગીજ ઉત્તેજન ન આપીએ તો આપણો દેશ સુખોના અખૂટ ભંડાર સમો બની રહેશે. સમુદાયી ઉત્કર્ષ માટે આપણા સૌમાં સંપ સ્થાપાય તે સંઘ ભાવના જળવાઈ રહે તેવો પ્રયત્ન કરીએ. મિત્રો, અહીંયા આપણો આજનો નિબંધ લેખન પૂર્ણ થાય છે. તમે સંપ ત્યાં જમનું મહત્વ સમજી જ ગયા હશો. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ખૂબ જ ગમ્યો હશે અને ખૂબ જ હેલ્પફુલ થશે. મજા આવી હોય તો તમે વિડીયોને લાઈક કરો. કાંઈ પણ પ્રશ્ન હોય અથવા તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરી શકો છો. અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરી અને જરૂરથી બેલ આઇકન દબાવો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પાછા જો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.